નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે કૃત્રિમ સંકરણ પદ્ધતિ એના વિશેની આપણે વાત કરી હતી. એની અંદર આપણે બે વસ્તુ ભણી ગયા હતા, એક ઇમેસ્ક્યુલેશન અથવા તો બંધીકરણની પ્રક્રિયા અને બીજી જે છે એ કોથળી ચડાવવી અથવા તો બેગિંગ પદ્ધતિ. ઇમેસ્ક્યુલેશન અથવા તો બંધીકરણની પ્રક્રિયા આપણે જે દ્વિલિંગી પુષ્પો છે એની અંદર જ બંધીકરણની પ્રક્રિયાની જરૂર પડતી હોય છે. અને આપણે એવું કીધું હતું કે જ્યારે બંધીકરણની પ્રક્રિયા થાય એના પછી એના ઉપર આપણે કોથળી છે તે કોથળી ચડાવીએ અને એ કોથળી છે એ મીણના કાગળની આપણને જોવા મળતી હોય. અને જો પુષ્પો એકલિંગી હોય તો એની અંદર આપણે બંધીકરણની પ્રક્રિયા કરવાની જરૂર રહેતી નથી, સીધી જ એની અંદર કોથળી છે એ કોથળી એ ચડાવી દેવામાં આવતી હોય. હવે આજે આપણે જે વાત કરવાની છે એ છે બેવડા ફલનની ઘટના સમજાવો અથવા તો બેવડા ફલન વિશે નોંધ લો. આપણી જે નવી ટેક્સ્ટબુક જે છે એ નવી ટેક્સ્ટબુકમાં આનો વિસ્તારથી ઉલ્લેખ કરવામાં આવેલો નથી, એટલે આ જે અહીંયા હું તમને જે આનો ફોટો મોકલાવું એ મટીરિયલ તમે ખાસ લખી લેજો. નીટમાં ને એમાં તમને આની અંદરથી MCQ પૂછાશે, એમાં તમને ઉપયોગ. હવે આપણે સમજીએ કે બેવડા ફલનની ઘટના કોને કહેવાય. તો કે ભાઈ પરાગનયનને અંતે પરાગરજ જે છે એ માદા સ્ત્રી કેસરના પરાગાસન ઉપર પ્રસ્થાપિત થાય. આપણને ખબર છે કે પરાગરજ જે છે એ વિવિધ વાહકો દ્વારા ઉડી અને જે પરાગાસન હશે એ પરાગાસન ઉપર એ પ્રસ્થાપિત થતી જોવા મળે. હવે જ્યારે પરાગાસન ઉપર પ્રસ્થાપિત થશે એટલે પરાગનયનની પ્રક્રિયા આગળ વધશે અને ફલનની પ્રક્રિયા માટેની ક્રિયા આગળ વધશે. જેવી પરાગરજ પ્રસ્થાપિત થાય એટલે એની અંદરથી બરાબર પરાગરજમાંથી પરાગનલિકા જે છે એ પરાગનલિકાનો વિકાસ થાય. આ પરાગનલિકા કેની અંદર હોય તો કે પરાગવાહિનીમાં વિકાસ પામતી આપણને જોવા મળે અને એ બીજાશયમાં પ્રવેશી અને અંડકની પાસે પહોંચે. હવે આપણને ખબર છે કે આ સમયે પરાગનલિકાના પોલાણમાં બે જન્યુઓ આવેલા હોય. આપણે આગળ પરાગનલિકાનો વિકાસ છે એ સમજી ગયા છીએ. એની અંદર આપણને ખબર છે કે આગળ વાનસ્પતિક કોષ જે છે એ વાનસ્પતિક કોષ આવેલો હોય અને પાછળ જેને આપણે નાલ કોષ અથવા તો એ નરજન્યુ તરીકે વર્તતા બે કોષો જે છે એ નાલ કોષમાંથી બે નરજન્યુઓનું નિર્માણ છે એ નિર્માણ થતું જોવા મળતું હોય. અંડક જે છે એ અંડકનો વિકાસ થઈ અને ભ્રૂણપુટનું સર્જન થાય. પરાગનલિકા જે છે એ અંડ છિદ્રમાં થઈ અને ભ્રૂણપુટમાં પ્રવેશ. કેવી રીતના પ્રવેશ છે તો કે આગળ રહેલો જે વાનસ્પતિક કોષ જે છે એ વાનસ્પતિક કોષ એની અંદરથી ઉત્સેચકોનો સ્ત્રાવ થશે એટલે પરાગનલિકાનું મોઢું તોડશે અને ત્યાંથી એ સહાયક કોષ કેન્દ્રો જે છે એ સહાયક કોષ કેન્દ્રની અંદર પ્રવેશ. અંડ પ્રસાધનના સહાયક કોષો જે છે એનું પણ વિઘટન થાય, જેને પરિણામે આ બે જે નરજન્યુ હવે શું થઈ ગયું તો કે પરાગનલિકા અને જે અંડ પ્રસાધન જે છે એ બંનેનું જોડાણ થઈ એટલે એને પરિણામે આ બે નરજન્યુઓ ભ્રૂણપુટના સહાયક કોષના કોષરસમાં મુક્ત થશે. હવે એ સમયે ભ્રૂણપુટમાં કેટલી વસ્તુઓ રહે તો કે ભ્રૂણપુટમાં 3 ભાગ રહેલા હોય. એક તો એની અંદર અંડકોષ રહેલો હોય, એક પ્રતિધ્રુવીય કોષ કેન્દ્રો જેનો ભાગ રહેલો હોય કે જેમાં 3 પ્રતિધ્રુવીય કોષ કેન્દ્રો હોય અને એક દ્વિતીય કોષ કેન્દ્ર કે જે મધ્યમાં આવેલું હોય. હવે આ જે બે નરજન્યુ છે એમાંનો એક અંડકોષ તરફ વહન પામશે અને એના કોષ કેન્દ્રની સાથે જોડાશે. આ જે પ્રક્રિયા છે એને આપણે સંયુગ્મન તરીકે ઓળખીએ અથવા તો એને યુગ્મનજ તરીકે ઓળખવામાં આવે. અહીંયા અંડકોષ n હતો, નરજન્યુ પણ n એટલે n + n એ બે જોડાય અને 2n જે છે એ 2n નું નિર્માણ છે એ નિર્માણ કરતું જોવા મળે, જેને આપણે ફલિતાંડ તરીકે પણ ઓળખીએ. કઈ જગ્યાએ આવેલું હોય તો કે અંડ છિદ્રના છેડા તરફ આવેલું આપણને જોવા મળે.
હવે તો કે જે બીજો જે નર જન્યુ છે એ ભ્રૂણકૂટના મધ્યમાં આવેલા દ્વિકીય કોષકેન્દ્ર તરફ પ્રયાણ કરે અને એની સાથે જોડાય અને દ્વિકીય પ્રાથમિક ભ્રૂણકોષ કોષકેન્દ્ર, જેને ઇંગ્લિશમાં પેન પ્રાઇમરી એન્ડોસ્પર્મ ન્યુક્લિયસનું તરીકે ઓળખવામાં આવે, એનું નિર્માણ કરે. પ્રાથમિક ભ્રૂણકોષ કોષકેન્દ્ર, પ્રાઇમરી એટલે પ્રાથમિક, ભ્રૂણકોષ એટલે એન્ડોસ્પર્મ અને કોષકેન્દ્ર એટલે ન્યુક્લિયસ. એના ઉપરથી એનું ટૂંકું નામ છે પેન આપવામાં આવે છે, જેની અંદર 3 એકકીય કોષકેન્દ્રનું જોડાણ થાય. એને આપણે ત્રિકીય જોડાણ કહીએ. કેમ? તો કે આપણે આગળ શીખી જ ગયા છીએ કે પ્રતિધ્રુવીય કોષકેન્દ્ર તરફથી એક કોષકેન્દ્ર આવે અને અંડકોષના ભાગમાંથી એક કોષકેન્દ્ર આવે, એ બંને મધ્યમાં આવે અને બે જોડાઈ જાય અને દ્વિતીય કોષકેન્દ્રનું નિર્માણ કરે. એટલે એક કોષકેન્દ્ર હતું, એમાં બીજું એક કોષકેન્દ્ર આવ્યું, એટલે 2 કોષકેન્દ્ર થયા અને એક નરજન્યુ એની હારે જોડાણ, એટલે ટોટલ 3 કોષકેન્દ્રો થયા. એટલે આ જે જોડાણ છે એ 3 કોષકેન્દ્રનું જોડાણ, એટલે એને આપણે ત્રિકીય જોડાણ તરીકે ઓળખીએ. હવે આ જે ઘટના છે એને બેવડું ફલન શું કામ કહેવામાં આવે? તો કે 2 રચનાઓ અંડકોષ અને દ્વિતીય કોષકેન્દ્રમાં આ ફલનની ઘટના બને છે, એટલે એને બેવડું ફલન તરીકે ઓળખવામાં આવે. એક સાથે 2 જગ્યાએ ફલનની ઘટના બને છે, એટલે એને આપણે બેવડા ફલનના નામથી ઓળખીએ. બધી જ આવૃત બીજધારી વનસ્પતિમાં આ લાક્ષણિકતા છે, એ લાક્ષણિકતા આપણને જોવા મળતી. ભવિષ્યમાં જે પ્રાથમિક ભ્રૂણકોષ કોષકેન્દ્રમાંથી ભ્રૂણકોષ એટલે કે આ PEN જે છે એ PEN માંથી ભ્રૂણકોષનું નિર્માણ થશે, જ્યારે યુગ્મનજ જે છે એ યુગ્મનજમાંથી ભ્રૂણ જે છે એ ભ્રૂણનો વિકાસ થઈ ભ્રૂણનો વિકાસ થતો આપણને જોવા મળતો. Flowering plants undergo a unique reproductive process where there are 2 fertilization events. This double fertilization event occurs between the male reproductive organ, the male gametophyte, and the female reproductive organ, the female gametophyte. Before the fertilization event can occur, the ovule has to undergo some changes. At present, the ovule contains one reproductive cell known as the megaspore or mother cell. This cell is diploid and undergoes meiosis, producing 4 haploid megaspores. In the majority of species, 3 of these megaspores degenerate, leaving only 1 surviving megaspore. This surviving megaspore expands and undergoes 3 rounds of mitosis to produce 8 haploid nuclei. As the nuclei have not developed any individual division, they initially share the same cytoplasm. This complete structure is known as the embryo sac. Within the established embryo sac, cell walls begin to form between most of the nuclei. 3 cells named antipodal cells form opposite the opening of the ovule, known as the micropyle. Another 3 cells form above the micropyle. 2 of these are synergids, and the other is the egg cell. This leaves 2 nuclei in the center of the ovule. These central nuclei remain together in one large cell. It is the egg cell and this central nucleate cell which will eventually become part of the double fertilization event. In order for the double fertilization event to occur, the male gamete, the sperm, must travel from the anther to the embryo sac within the female reproductive organ. The pollen grain contains 2 main cells. A cell named the tube cell makes up the bulk of the pollen grain, and the sperm cell, which at this stage is known as the generative cell. To reach the embryo sac, a pollen grain must land on the stigma. Once landed, it begins to germinate. The tube cell forms a long structure down the style and into the ovary.
The generative cell travels behind the tube cell nucleus. Once near the ovary, it divides by mitosis to produce two haploid sperm cells. The pollen tube reaches the micropyle and releases the sperm cells into the embryo sac. One of the two sperm cells fertilizes the egg cell. This produces a diploid zygote, which will become the embryo. The other sperm cell moves up and fuses with both of the central nuclei, forming a triploid cell. This unusual triploid cell develops into an endosperm and serves as the embryo's food supply during early development. It is only angiosperms, flowering plants, which have this double fertilization characteristic, where a diploid zygote and a triploid endosperm form. Gymnosperms, pines, tracheophytes, ferns, and non-tracheophytes, mosses, lack this double fertilization feature.